હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ એવો ઓછા તેલમાં શાકભાજીથી ભરપૂર એવો પૌવાનો નવો નાસ્તો આપણે ચટણી સાથે બનાવીશું. તમે બાળકોને લંચ બોક્સમાં, સવારે નાસ્તામાં કે ડિનરમાં પણ બનાવી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં 1 કપ પૌવા, તો જે બટેટા પૌવા બનાવીએ એ જ પૌવા મેં લીધા છે. પૌવાને એક પાણીથી ધોઈ લઈશું અને પાણી નિતારી દઈશું. પાણી નિતારી એમાં થોડું અમથું પાણી, તો 1/4 કપથી પણ થોડું ઓછું પાણી મેં ઉમેરી અને 5 મિનિટ જેવું પૌવાને પલાળી દઈશું. 5 મિનિટ જેવું થાય એટલે પૌવાને હાથેથી આ રીતે મસળી લઈશું, એકદમ સ્મૂથ કરી લઈશું. અને પૌવા પલળી જાય એટલે એકદમ સોફ્ટ થઈ ગયા હોય એટલે ઇઝીલી એકદમ સારી રીતે આ રીતે મેશ થઈ જશે. મેશ થઈ જાય એટલે એમાં અડધો કપ રવો ઉમેરીશું અને અડધો કપ દહીં. થોડું ખટાશવાળું હોય એવું લેવાનું, તો બહુ ટેસ્ટી એવું લાગશે. 1/4 કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દઈશું. જો તમને હવે બેટર જાડું લાગે તો જ તમારે પાણી ઉમેરવાનું. રવો અડધો કપ છે એટલે તમારે 1/4 કપથી થોડું ઉપર જ પાણી ઉમેરવાનું, બહુ વધારે ન ઉમેરાઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. મિક્સ કરી દઈશું આ રીતે. અને થોડું હજી પાણીની જરૂર લાગે છે તો 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું હું ઉમેરી દઈશ. મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે આવું મિક્સ થઈ જાય બેટર એટલે બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો અહીંયા શાકભાજીથી ભરપૂર એટલે જે પણ શાકભાજી તમારા પાસે અવેલેબલ હોય એ ઉમેરી શકો. તો અહીંયા મેં 1/4 કપ કાચા મકાઈના દાણા લીધા છે. કુમળા છે એટલે જો કુમળા ન હોય તો તમારે બાફીને લેવાના. 1/4 કપ કેપ્સિકમના ટુકડા, 1/4 કપ ગાજરના ટુકડા, 1/4 કપ ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યાએ તમે કોબી કે ફ્લાવર ઉમેરી શકો અને ન ઉમેરવું હોય તો પણ ચાલે. 1/4 કપ લીલા વટાણા, તો સિઝનમાં છે એટલે મેં ઉમેર્યા, તમારા પાસે હોય તો ઉમેરવાના, નહીંતર જરૂર નથી. 1/4 કપ ઝીણા કાપેલા લીલા ધાણા, 2 લીલા મરચાંના ટુકડા કે પછી પેસ્ટ પણ ઉમેરી શકો છો અને 1 ઇંચ આદુને આ રીતે ખમણી ઉમેરી દઈશું. તો જે પણ તમારા પાસે શાકભાજી હોય એ ઉમેરવાનું. એક પણ ન હોય તો તમે ટમેટાં અને ડુંગળી ઉમેરો તો પણ ચાલે. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન મરી પાવડર અને મિક્સ કરી દઈશું આ રીતે. તો બેટર તમે જોઈ શકો છો જાડું છે. આપણે બેટર વધારે આવું થોડું જાડું રાખવાનું. ઢોકળાના બેટરની જેમ આપણે આ બેટર પાતળું નહીં રાખીએ. તો અપ્પે બનાવો ત્યારે તમારે ખાસ એ ધ્યાન રાખવાનું. તો બેટર આપણું આવું હોવું જોઈએ. બેટરને ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં અડધો કપ તાજા નાળિયેરના ટુકડા, 2 લીલા મરચાં, 1 આદુનો ટુકડો, સાથે 1 ટેબલસ્પૂન શેકેલા શીંગના દાણા, 1 ટેબલસ્પૂન ડાળિયા, 2 ટેબલસ્પૂન જેટલું દહીં, તમે એના જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, અડધી ટીસ્પૂન મીઠું અને 4 થી 5 ડાળીઓ ડાળખા સહિત લીલા ધાણાની ઉમેરી દઈશું. જરૂર લાગે એટલું પાણી ઉમેરી અને સ્મૂથ વાટી લઈશું. તો આ રીતે થોડું મેં પાણી પહેલેથી ઉમેરી દીધું છે. તમારે જેટલી પાતળી ચટણી જોવે એ રીતે પાણી ઉમેરી દેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણી ચટણી તૈયાર છે. આ રીતે ચટણીને આપણે બાઉલમાં કાઢી લઈશું અને હવે બેટરમાં પણ એક વઘાર કરીશું અને ચટણી પણ પર વઘાર કરીશું. તો વઘાર એક જ કરીશ, હું બેમાં અડધો અડધો રેડી દઈશ. વઘાર માટે એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 2 ટીસ્પૂન જેટલી અડદની દાળ, તો મેં 1 ટીસ્પૂન ઉમેરી, હજી 1 ટીસ્પૂન ઉમેરી અને દાળનો હલકો કલર બદલાવા દઈશું. 1 ટીસ્પૂન રાઈ ઉમેરી દઈશું અને રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટશે એટલે સાથે સાથે દાળનો કલર પણ ગોલ્ડન જેવો થઈ જશે. તો આ રીતે હવે તમે જોઈ શકો છો રાઈ ફૂટવા લાગી છે અને દાળનો કલર પણ ગોલ્ડન થઈ ગયો છે. 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. 1 મુઠ્ઠી જેટલા કાજુ આપણે માત્ર બેટર પૂરતા જ મેં ઉમેર્યા છે. મીઠા લીમડાના પાન ઝીણા થોડા કટ કરીને ઉમેરવાના અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને મારી પાસે શેકેલું જીરું છે એટલે હું લાસ્ટમાં ઉમેરી રહી છું. શેકેલું ન હોય તો તમારે પહેલાં ઉમેરવાનું. મીડિયમ ફ્લેમ પર હલકા કાજુને સતળાવા દઈશું. થોડા સતળાઈ જાય એટલે વઘાર આપણે ગરમ ગરમ અડધો આપણે ચટણી પર રેડીશું અને અડધો જે કાજુવાળો બધો વઘાર છે એ આપણે બેટરમાં ઉમેરી દઈશું. તો આ રીતે તો ચટણી અને બેટર બેમાં વઘાર કરવો ઓપ્શનલ છે. જો તમારે ઓછા તેલમાં એકદમ બનાવવું હોય તો વઘાર તમે ન કરો તેલવાળો તો પણ ચાલે. એકદમ સારી રીતે બેટરને મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં
અડધી ટીસ્પૂનથી થોડો ઓછો બેકિંગ સોડા, જે આપણે ખાવાના સોડા કહીએ, એ મેં ઉમેર્યા. એના જગ્યાએ તમે 1 ટીસ્પૂનથી થોડો ઓછો ઇનો ફ્રૂટ સોલ્ટ પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે મેં અપ્પેની જે પેન આવે એ ગરમ કરવા મીડિયમ ફ્લેમ પર મૂકી દીધી હતી. એમાં એક ટીપું અપ્પેના મોલ્ડમાં તેલ ઉમેરીશું અને એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું બેટર આ રીતે એક મોલ્ડમાં ઉમેરી દઈશું. આ રેસિપીથી તમે 4 લોકો માટે આ નાસ્તો બનાવી શકો. 3 વાર આ અપ્પે પેન ભરી અને તમારો નાસ્તો બનશે. તો આ રીતે બધા મોલ્ડ ભરાઈ જાય એટલે ઢાંકી 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટ થાય એટલે આપણે આ રીતે અપ્પેની સાઈડ ચેન્જ કરી લઈશું. અહીંયા અપ્પેની જો પેન તમારી આ રીતે મોટી હશે તો બધા અપ્પે પર ગેસની ફ્લેમ નહીં જાય, એટલે તમારે અપ્પેની પેનને બધી સાઈડ ફેરવી અપ્પેને તમારે સારી રીતે થવા દેવા પડશે. તો આ રીતે હું અપ્પે વચ્ચેવાળા થઈ ગયા છે એની સાઈડ પહેલાં ચેન્જ કરી લઈશ અને એક ટીપું પાછું આપણે તેલનું કે ઘીનું પણ તમે ઉમેરી શકો છો. અને બીજા પણ મેં અપ્પે થઈ ગયા એટલે એની પણ સાઈડ ચેન્જ કરી લીધી છે અને એને પણ થોડું તેલ આ રીતે ઉમેરીશું, એક ટીપા જેટલું, અને એને પણ 2 સાઈડથી આવા ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા થઈ ગયા છે. 2 સાઈડ તમે 2 મિનિટ જેવા થવા દેશો એટલે આ રીતે એકદમ પરફેક્ટ એવા થઈ જશે. તો થોડીવાર મીડિયમ ફ્લેમ અને થોડીવાર માટે મેં હાઈ ફ્લેમ કરી હતી અને તમે જોઈ શકો છો એકદમ ફૂલી અને પ્રોપર એવા અપ્પે બન્યા છે. એ જ રીતે આપણે બીજા અપ્પે બનાવી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી એક ટીપું તેલ મોલ્ડમાં ઉમેરી દઈશું અને આ રીતે એક ટેબલ સ્પૂન જેટલું બેટર ભરી ઢાંકી ઉપરની સાઈડ ડ્રાય થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. જો ઉપરની સાઈડ ભીનું હશે અને ફેરવશો તો અપ્પેનો શેપ બરાબર નહીં આવે. અને પછી 2 સાઈડથી આપણે મીડિયમ ફ્લેમ પર થોડું તેલ છાંટી અને શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો એ શાકભાજીથી ભરપૂર, બહારથી એકદમ ક્રિસ્પી બન્યા અને અંદરથી એકદમ રૂ જેવા પોચા. આ રીતે તમે એક અપ્પે ખોલશો તો એકદમ સોફ્ટ એવા અને ગરમ ગરમ તમે એને ચટણી સાથે સર્વ કરો. ખાસ કરીને બાળકોથી લઈ મોટા બધાને આ ચટણી અને અપ્પે બહુ જ ભાવશે. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.